अतुलित बलधामम एम शैलाभदेहम धनुजवन कृशानम ज्ञानीनाम अग्रगण्यम सकल गुण निधानम वानराणामधीशम रघुपति प्रिय भक्तम वात जात नमामि। आजना पवित्र दिवसे बधा ज्योत नारायणनी सामे बैठा छीए त्यारे बापा भोलेश्वर हनुमानजीना सानिध्यमां बैठा छीए, पाटोत्सवमां बैठा छीए, सनातन धर्मना शरणमां बैठा छीए। मारी बहनों भाईओ वडीलो मित्रों साधुना सानिध्यमां बैठा छीए त्यारे एक वक्त प्रेम थी भोलेश्वर हनुमान जी नो जय जयकार भाव थी करिए। बोलिए हनुमान जी महाराज। आप सौने जय सियाराम। साधु संतो ने प्रणाम। अने विक्रमदास बापू ना आवा पुरुषार्थ ने आवी तपस्या ने वंदन करूं। ये पहला पहला आमा जे सेवाभावी छो जेने सत्कर्म कर्यु छे, जेने दान आप्यु छे, जेने यज्ञनो लाभ लीधो छे, जेने कई प्रसाद मा सहयोग कर्यो छे, ये सबने ठाकुर जी हनुमान जी अने रामदेव जी कृपा करे साधु संतो नो आशीर्वाद मळे ए शब्दों साथे आजना आ मंगलमय दिवसे थोड़ा शब्दों केवा छे। बधा प्रेम थी मारा मित्रों बहनों माताओ वडीलो आजनो दिवस आपणा माटे आम तो आ रात्रि ने दिवस दिवसे यज्ञनारायण दर्शन थया छे, अत्यारे ज्योत नारायण ना दर्शन थया छे। अने हिंदू धर्म मां 24 कलाक ने एक दिवस कहेवामां आवे। आ संसार मां बधुं चाल्या ज करे छे, पण हमणा हमणा स्वामीजी एक वाक्य सरस बोल्या, पण मारी शरूआत तो हूँ विक्रमदास बापूना ज्योत प्रागट्य थी आरती सुधीनी वात करूं। तो तमे बधा दर वर्षे बापूना सानिध्यमां जुदा जुदा स्थळोए रामदेवजीनो पाटो उत्सव कहेवाये के महाधर्म सनातन धर्म निजार धर्म एनी बहु चर्चा नहीं करीए, पण जेनो पायो छे ए मानवीना दर्शन थई जाय। तो विक्रमदास बापूना शब्दोमां गत गंगा संतना चरण रज रूपी गंगा पधारी छे। एक सुभाषित नो छंद छे, एम ये तक पास होय उत्तम अभ्यास होय खास होय सजन सपूत खानदान का। शब्द में ध्यान दीजो युवानो मित्रों खास भणेला बहनों भाईओ, एम ये तक पास होय उत्तम अभ्यास होय खास होय सजन सपूत खानदान का, अन कर्नल कप्तान होय जनरल जुवान होय फौज की कमान होय वाकिफ कुरान का, अन ऐसे इजनेर होय माफगिरी मेर होय कला बोतेर होय सुख स्वभाव होय दिल दरियाव होय पिंगल बचाव अंत बचे नहीं प्राण का। सृष्टि नो नियम छे जन्म ने मरण चाल्या ज करे, पण आपणे ज्योत नारायणना सानिध्यमां बैठा छीए त्यारे हवे पहला विक्रमदास बापूना शब्दोथी याद करावुं। बीज बारनो धणी के बार बीजनो धणी। वडीलो मित्रो साधु संतो शब्द ऊपर ध्यान देजो बापा, बीज बारनो धणी के जेनामां बीज एनो धणी।
કે બાર બીજ નો ધણી. મારા વિક્રમદાસ બાપુના શબ્દો છે, તમને સમજાય તો ફરી વાર ભારથી બોલું. બધી બહેનો, બધા મિત્રો, બધા વડીલો શબ્દને ધ્યાન દો. 12 મહિનાની 12 બીજ. કોઈ પણ આપણું શુકલ પક્ષ હોય, પડવા પછીનો દિવસ ને બીજ કહેવાય. આ 12 બીજ એટલે 12 જ્યોત. આપણા મહાદેવના સ્વરૂપ 12, દ્વાદશ જ્યોતિર્લિંગ છે. નહીં સમજાણું, હજી ફરી વાર ખુલાસો કરું, હથોડો પાડો. બીજ 12 નો ધણી કે 12 બીજ નો ધણી? મિત્રો, થોડું હાઈ નોલેજ. આપણે બીજ હોય, ગમે એ વૃક્ષનું બીજ, ચાલો વડલાનો ટેટો, ફળ વડલાનું, કેરીની ગોટલી, એ બીજ કહેવાય. હવે વડલાના ટેટામાં બીજમાં વડલો છે કે વડલામાં બીજ છે? સમજાણું કઈ? હજી બીજી ભાષામાં કહું. એક શિક્ષક ટેબલ ઉપર મોમબત્તી પેટાવી, સળગાવી, આપણી ભાષામાં જગવી. એ માસ્તરે છોકરાને કીધું કે આ મોમબત્તી મેં જગવી છે, પેટાવી છે. દીકરા, વિદ્યાર્થી, 7મા ધોરણ ક્લાસ ભણતો વિદ્યાર્થી છો, મારો પ્રશ્ન છે, આ અજવાળું જ્યોત આવી ક્યાંથી? છોકરાને માસ્તરે પ્રશ્ન કર્યો. મેં મોમબત્તીને સળગાવી, આ બેનો દીવો સળગાવે, આ જ્યોત આવી ક્યાંથી? છોકરો માથું ફાડી નાખ્યો, જવાબ આપ્યો, ફૂંક મારી દીવાન ઓલવી નાખ્યો, માસ્તર આ અજવાળું ગયું ક્યાં? ધ્યાન દેશો તો સમજાશે, બીજ 12નો ધણી કે 12 બીજનો ધણી? આપણી મૂળ વાત તો ત્યાં છે, ફરી ફરીને પાછું ત્યાં આવવાનું. હું ને તમે આ બધા જ 12 બીજના ધણીના અંશ છીએ. આપણું રામાયણ એમ બોલે છે, બાપુ ઈશ્વર અંશ જીવ અવિનાશી. ઈશ્વર એક પરમાત્મા છે, પરમાત્મા આ જ્યોત સ્વરૂપ છે. કોઈ એને સનાતન ધર્મ કહે છે, કોઈ એને નિજાર ધર્મ કહે છે, કોઈ એને બીજ ધર્મ કહે છે, કોઈ મહાધર્મ કહે છે, પણ એ આપણો મુખ્ય ધર્મ છે, આપણા શિવ અને શક્તિનો ધર્મ છે, આપણા સીતા અને રામનો ધર્મ છે, આપણા રાધા અને કૃષ્ણનો ધર્મ છે, આપણા રામદેવજીનો ધર્મ છે. હજી નહીં સમજાય તો ફરી વાર ખુલાસો કરું. બધા મૈયા ઉપર હાથ મૂકીને વિચારો, બીજ 12નો ધણી, બીજ 12 જે મારામાં તમારામાં છે એનાથી પણ કંઈક જુદું. બીજ 12 અને છતાં એ જ પાછો બીજનો ધણી, એ જ પાછો બીજમાં. અને આને સમજવું હોય તો વિક્રમ બાપુ એમ કહે છે, મારે ને તમારે ગુરુની નાળ પકડવી પડશે, ગુરુના શરણે જવું પડશે, ગુરુને સમજવો પડશે. પણ ઘણાને તો ગુરુ એટલે શું એ ખબર નથી. મારા રામના ગુરુ છે મહારાજ વશિષ્ઠ, જેને શ્રેષ્ઠ કહેવામાં આવે. ગુરુપદ એ શ્રેષ્ઠ. ગુરુ થવું સરળ નથી, સાધુ સંતોને પૂછો. ગામડામાં મકાન હોય, એમાં માથે મુભાર હોય, પેલા નળિયાવાળા મકાન, આ પતરાવાળા છાપરા, એમાં વચ્ચેનું લાકડું, એને મુભાર કહેવાય, એને બે બાજુ ખીલા ખાવા પડે. સમજાય છે ને? ગુરુની નાળ પકડાય, ગુરુનો શબ્દ સમજાય, ગુરુની દ્રષ્ટિ મળી જાય, તો એ બીજ 12નો ધણી કે બીજ નો ધણી એ સમજાય. આજકાલ સનાતન ધર્મના નામે ઝાર કર્મ થવા મળ્યું છે, એટલે આ જ્યોતો ઝાંખી પડી છે.
सदगुरु जेवा साधु संतो भक्तो अरे विक्रमदास बापू जेवा साधुओ बैठा है एने जाहेर में जूत दर्शन करावा पड़े। हूं तमे भूली गया जूत शू है, परमात्मा शू है, परम तत्व शू है। આજનો આપણો દાડો એટલો પવિત્ર છે, સવારના યજ્ઞ દર્શન શરૂ થઈ ગયા અને સૂર્યનારાયણ ઘરે ગયા અને સંધ્યા થઈ અને જ્યોત પ્રગટ થઈ। મારા અને તમારા હૃદયમાં પણ જ્યોત છે, પણ ગુરુ કોઈ આદેશ કરે અને મને અને તમને સમજાઈ જાય તો અંદરથી જાગૃત થવાય। બાકી તો સૃષ્ટિમાં આભના થાંભલા રોજ ઉભા રહે, વાયુનો વીજળો રોજ માલે, ઉદયને અસ્તના દોરડા નીત ઉતરે, નટરાજ બની રવિ રાજ માલે, ભાગતી ભાગતી પડી જતી રાતનો સૂર્યને હાથ આવે, આ તો કર્મવાદી બધા કર્મ કરતા રહે, એ જ ને ઊંઘવું કેમ આવે। આ ઈશ્વર છે, આ પરમાત્મા તત્વને સમજવું કઠિન છે। ન સમજાય તો સીધો સાધો ખુલાસો, જેનેથી સમજણ મળે ને ગુરુ માની લે। રામના ગુરુ વશિષ્ઠ છે, કૃષ્ણના ગુરુ સાંદિપની છે, રામદેવજીના ગુરુ વાલીનાથ બાપુ છે, નવનાથ બીજા છે। ધ્યાન દેજો, અમારા સાધુ સમાજમાં એક નાથ પરંપરા છે, સંપ્રદાયિક દસ નામ જુદા, ગિરીપુરી ભારતી સાગર પર્વત આ ગિરી નામ જુદા, અમારા વિષ્ણુમાં હાડી બાર શાખા છે એ જુદા, રામદળ જુદું, શિવદળ જુદું, પણ એની આપણે ચર્ચા નથી કરવી। પણ રામદેવજીના ગુરુ જે છે, કોઈ એને બાળીનાથ કહે છે, કોઈ વાલીનાથ કહે છે, વાલીઓનો નાથ, જે ઈશારામાં સમજાવે, જે મને તમને જાગૃત કરે, ભેરવા જેવાને દબાવે। તો આજના ફરીવાર શબ્દ બોલું, સનાતન ધર્મના ઉપાસકો સાધુ સંતો ભેગા થયા છીએ ત્યારે જ્યોતનારાયણના દર્શન થયા છે ત્યારે મેં તો સાધુ સંતોને પ્રાર્થના કરું, સમાજમાં જાગૃત થઈને આવી જ્યોતો પેટાવજો, અને એક સાધો બીજી જ્યોત પેટાવે, બીજાને સજન બનાવે, બીજાને જગાડે, એ જ્યોત પેટાવી કહેવાય છે। વિક્રમદાસ બાપુને ધન્યવાદ આપું, હું તો વર્ષોથી આવું છું, એ પણ અમારે ત્યાં આવે છે, પણ આવા ઉત્સવો જોઈએ ત્યારે આનંદ થાય છે, અને એમાં ભોલેનાથ બાપાના વંશજ કહો, સાક્ષાત કહો, અસ્યાંકે ચ વિભાતિ ભૂધર સુતા દેવા પગા મસ્તકે ભાલે બાલ વિધુર ગલેચ ગરલમ અસ્યો અસી વ્યાલરાટ, આ સાક્ષાત હનુમાન બેઠો છે। મને પહેલા ખબર નહોતી, મેં બાપુને અમે ગયા વર્ષે હરિદ્વાર ગયા અને એમાં મારે પૂછાઈ ગયું કે આપણે પેલી પત્રિકામાં હનુમાન દાદાનું નામ, મને કે બસ બાપુ ભૂલીશું, ભોલેનાથ નો સાક્ષાત અવતાર છે હનુમાનજી, એટલે આપણને હનુમાનજી એમ કે છે ગુરુ સ્વીકારો, હનુમાનજીના ગુરુ છે સૂર્યનારાયણ, એને સૂર્યને ગુરુ, અને ગુરુ વિને જ્ઞાન નહીં, ગુરુ વિને ધ્યાન નહીં, ગુરુ જ મને તમને સરળ રસ્તો બતાવે, સાધો સીધો સાધો રસ્તો બતાવે, એ જ ગુરુ। ગુરુ માટે નથી બહુ કહેવું, પણ આજના જ્યોતિ દર્શન માટે, અરે કોઈ ના હોય તો હનુમાનજીને ગુરુ બનાવું। વિક્રમ બાબુ, આપણે 4-5 વર્ષ પહેલા એક પ્રોગ્રામ અહીંયા થયો ને, ત્યારે આપણા કોઈ યુવાને મને પૂછ્યું હતું, આપણે ફરી વાર ચર્ચા કરી હતી એટલે કહું, બાબુ ગયા વખતે તમે હનુમાનજી માટે બોલ્યા હતા, થોડુંક જરાક યાદ કરાવું છું। અમારી સાધના ગુરુ કૃપાથી હનુમાનજીની સેવા કરીએ છીએ, એ અતુલિત બલ ધામમ હેમ શૈલાભ દેહમ ધનુજવન કૃષાનમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ, એ સકલ ગુણ નિધાનમ, બધું જ પ્રાપ્ત થઈ જાય। હું તો યુવાન બેન ભાઈઓને કહું, સંસાર સારો ચલાવવો હોય તો હનુમાનજીનું સાનિધ્ય,
ઘરમાં રિદ્ધિ સિદ્ધિ જોઈતી હોય તો હનુમાનજીનું સાનિધ્ય, વિદ્યાર્થીઓને સારી બુદ્ધિ જોઈતી હોય, સાત્વિક વિદ્યા જોઈતી હોય તો હનુમાન ચાલીસા. અરે શરીરના રોગ નાશ કરવા હોય, નાશે રોગ હરે સબ પીરા, બધી પીડા જતી રહે. મને યુવાને પૂછ્યું હતું 5-1 વર્ષ પહેલા, કદાચ આ જ સ્થળમાં આ જ જગ્યા ઉપર યુવાને મને પૂછ્યું હતું કે બધી જગ્યાએ હનુમાનજીના શ્લોકો ગવાય છે, હનુમાનજીનું બળ કેટલું? આમાં જે યુવાન વડીલો કે જે બહેનો ભાઈઓ બેઠા હોય 5 વર્ષ પહેલા, અને ત્યારે હું થોડાક શબ્દો બોલ્યો હતો, એને ફરી રિપીટ કરું. લંકાના રણસંગ્રામમાં યુદ્ધ ચાલે છે, કટ કટાહી મર કટ બિકટ ભટ બહુ કોટી કોટી, આવું એટલું બધું ભયંકર શબ્દ, ભયંકર યુદ્ધ ચાલે છે. એક બાજુ રાક્ષસો, એક બાજુ વાનરો, એક બાજુ રામનો જય જયકાર, એક બાજુ હનુમાનજી દ્વારા લક્ષ્મણ સુગ્રીવ આ બધાનો જય જયકાર, તો સામેના પક્ષમાં રાક્ષસો પણ રાવણનો, મેઘનાદનો, કુંભકર્ણનો જય જયકાર કરે છે. પછી તો 3 વખત ઘટના ઘટી છે, વાલ્મીકિ રામાયણ અને તુલસીકૃત રામાયણ, લંકા કાંડમાં યુદ્ધનો મહિમા. રણસંગ્રામમાં પહેલા કુંભકર્ણ આવ્યો, પહાડ જેવો, યમરાજ જેવું શરીર, અને હનુમાનજી મહારાજ એક મુઠ્ઠી કા મારે કુંભકર્ણ મૂર્છિત થઈ નીચે પડે. આવો જ પ્રયોગ મેઘનાદ ઉપર, મૂર્છિત. ત્રીજી વાર પ્રયોગ જ્યારે લંકાકાંડમાં હનુમાનજી દ્વારા રાવણની ઉપર મુઠ્ઠિકાનો પ્રહાર થયો, રાવણને ચક્કર ચડ્યા, પૃથ્વી પર પડ્યો. અમારી કાઠિયાવાડી ભાષામાં એમ કહેવાય કે દસે મોઢામાં હાથ હુંડલા ધૂળ જતી રહી, એમ પડ્યું. પછી રાવણ હનુમાનજી, એક કવિની કલ્પના છે આખી, હનુમાનજીમાં બળ કેટલો એનો અંદાજ બાંધ્યો એક કવિએ રાવણને જવાબ આપ્યો. હવે શરૂઆત કરું ગામડાથી, સાંભળો. જ્યાં 5 વર્ષ પહેલા એ બોલાણું હતું, હનુમાનજીમાં તાકાત કેટલી. આપણે આ 10 યુવાનો ભેગા થાય મિત્રો, તો આપણું શરીર વિજ્ઞાન એમ કહે છે કે માણસ 5 ફૂટનો હોય તો એ વધારે નહીં, પણ જેટલા ફૂટ એટલા મણ, એટલે 20 કિલો વજન, એટલું એ ઉચકી શકે. એક શારીરિક વિજ્ઞાન, આપણે બધા ખેતી કરી હોય, મજૂરી કરી હોય, કોઈ વજન ઉચક્યું હોય એને ખબર હોય, પોતાના શરીરના વજન જેટલું માણસ વજન ઉચકી શકે, નિર્વિવાદ સત્ય છે, શરીર વિજ્ઞાન કહે છે. હવે દાખલા તરીકે 5 ફૂટનો માણસ હોય અને એનામાં 50 કિલો વજન હોય, એટલે 1.5 મણ થયું ને બાબુ, તો એ 1.5 મણ વજન ઉચકી શકે, નિર્વિવાદ સત્ય છે. હવે આનો ટોટલ મારતા જાઓ, થોડોક આંકડો તમારે કરવાનો. એક માણસ 1.5 મણ વજન ઉચકી શકે તો એવા 10 માણસ ભેગા થાય તો, સીધું અર્ધું કરો, 1.5 ગણું કરો. હવે એવા 10 જે થાય તે હવે ગણવાનું તમારી માથે, અમે ભણ્યા ત્યારે આવું ગણિત નહોતો. સમજાણું કે હજી ખુલાસો કરતો જાઓ. જેટલા માણસના વજન હોય એટલું માણસ વજન ઉચકી શકે, તો એ કદાચ 10 માણસ ભેગા થઈને 25 મણ વજન ઉચકી નાખે તો એટલું જ બળ 10 માણસ જેટલું એક બળદમાં, 10 માણસ અને એક બળદ, સમજાય છે ને બાપા? હવે 10 માણસ
જેટલું બળ બળ એક બળદમાં હોય તો એવા દસ બળદ ભેગા થાય એટલું બળ રાવણનો દીકરો એક અક્ષય કુમાર, દસ અક્ષય ભેગા થાય એટલું બળ એકલું નારાંતકમાં, દસ નારાંતક ભેગા થાય, આ રાવણના દીકરા છે બધા, દસ નારાંતક ભેગા થાય એટલું બળ એક વીરાંતકમાં, દસ વીરાંતક ભેગા થાય એટલું બળ એકલા મેઘનાદમાં, દસ મેઘનાદ ભેગા થાય એટલું બળ એકલા કુંભકર્ણમાં, અને દસ કુંભકર્ણ ભેગા થાય એટલું બળ એકલા રાવણમાં, અને દસ રાવણ ભેગા થાય એટલું બળ એકલા હનુમાનમાં. એક મુઠ્ઠીકાનો પ્રહાર કર્યો અને રાવણ છત્તો પાટ. સારથી આવીને એને ઉઠાડે છે, ધૂળ ખખેરી છે, મુકુટ માથે પહેરાવ્યા. હનુમાનજી પૂછ્યું, તું હજી જીવે છો? એક મુઠ્ઠી કાધી તો મરી જવો જોઈએ, પણ ખેર તારું મોત મારા રામના હાથે છે એટલે અમે તને માર્યો નથી. આ વિસ્તાર તો એટલા માટે કર્યો કે આવો આપણો ગુરુ બળવાન હોય, આપણો ગુરુ આવો તેજવાન હોય, આપણો ગુરુ આવો પ્રકાશવાન હોય, અને આવા પ્રકાશની કોઈ બીજ ધર્મની, કોઈ મહાધર્મની, કોઈ નિજાર ધર્મની જ્યાં જોતો પેટાવી હોય અને આવા સાતુડા ભેગા થયા હોય એના દર્શન થઈ જાય તો માણસમાં પ્રકાશ પ્રાપ્ત થઈ જાય. અને હમણાં હમણાં બાપુ ક્યાંક મેં કીધું કદાચ તમને એક વાર, આ તો સાધુને આમ અમારી ભાષામાં તો સમાજ કહેવાય, સાધુને નાયત નો કહેવાય. જાતને પૂછ સાધુ કી, પૂછ લીજિયો જ્ઞાન. સાધુની જ્ઞાતિ ન પૂછાય, કઈ જ્ઞાતિ નો છો, કેવો છો, ક્યાંથી આવ્યો છો, આવું ન પૂછાય. જેનામાં નોલેજ હોય તે જાત ન પૂછ સાધુ કી, પૂછ લીજિયો જ્ઞાન. મોલ કરો તરવાર કા, પડા રહે ન દેવ મ્યાન. સાધુના દર્શન થઈ જાય. હમણાં સ્વામીજી બોલતા હતા, હવે વિક્રમદાસ બાપુ માંથી જરાક રિપીટ આવું સ્વામીજીમાં. સ્વામીજી એમ બોલ્યા, મને ગમ્યું, બધું જ બોલ્યા, સારું બોલ્યા. અને આવા સજન માણસો, આવા બહેનો ભાઈઓ ભેગા થાય ત્યારે ધર્મ ચુસ્ત વાતો જ કરવી જોઈએ, જે શાસ્ત્રને અનુકૂળ હોય, વામપંથી બનાવે એવી નહીં, માણસ રસ્તા ભૂલી જાય એવી વાતો નહીં. સત્ય સનાતન ધર્મની વાતો, રામ કૃષ્ણ અને શિવની, જગદંબાની અને સદગુરુની વાતો જ હોવી જોઈએ. તો ફરી વાર એ શબ્દમાં જાઓ, સાધુના દર્શન થાય. એ કંઈક બીજું બોલ્યા વિક્રમદાસ બાપુ, બોલ્યા ગતગંગા બોલ્યા બાપુ. એ તો ચાર યુગની વાતો કરી ને વિક્રમદાસ બાપુ. એ તો તમે બધા સાંભળ્યું છે ને, સાધુ તો જ્યોત પેટાઈને બેઠા છે બધા સંતો. ચાર યુગના ચાર જ્યોતની વાતો થઈ ગઈ. સતયુગમાં કેવા પાઠ, સોનાના પાઠ, કોણ ગુરુ, કયો અસવાર, કયો કોટવાળ, કયો કોઠારી, કયો ભંડારી, કયો પ્રસાદ, કયા ધાતુ, પૂજા કોણ કરી, કોણ લાવ્યા, ચાર યુગની વાત સતયુગમાં. આપણે બાપુ ભજનની પંક્તિ છે, પાસા આમ કાઠિયાવાડી ભાષા, પાસા સાતા નવા ને બારા. આ જેને જ્યોતના દર્શન કર્યા છે એને સમજાય છે. આ ચારે યુગમાં જેટલા તર્યા છે, ચાર યુગની બાપુએ ભજનની કડી ગાઈ છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ. પહેલા કેટલે તર્યા? તો કે 5 કરોડ તર્યા. પછી કેટલા તર્યા? 7 કરોડ તર્યા. પછી કેટલા? 9 કરોડ તર્યા. અને આ કળિયુગ અત્યારે આપણે બધા બેઠા છીએ, 12 કરોડ દર્શન કરીને તરશે. જે સનાતન ધર્મને સ્વીકારશે, સત્યને સ્વીકારશે, જે નિજાર હશે, તો સ્વામીજીએ સરસ વાત કરી.
એ ગમી વાત. આપણ ગાયોની વાત કરી, સનાતન ધર્મની વાત કરી, રામકૃષ્ણની વાત કરી, અને છેલ્લે છેલ્લે રાષ્ટ્રદેવો ભવ રાષ્ટ્રની વાત કરી. અને મારા યુવાન મિત્રોને ગમ્યું, બહેનોને ગમ્યું. આપણામાં હોવું જોઈએ, પડ્યું છે એને આવા કોઈ સાધુ દ્વારા, કોઈ ગુરુ દ્વારા જાગૃત કરવામાં આવે. તો ફરીવાર 12 જ્યોતના દર્શન કર્યા છે, હનુમાનજીનું સાનિધ્ય છે, હનુમાનજીનો યજ્ઞ થયો છે, અને આટલા સાધુ સંતોના દર્શન થયા. ત્યારે સાધુ નામ દર્શનમ તીર્થ દર્શનમ, હમણાં થોડા 2-5 મહિનાથી આ સૂત્ર મેં ક્યાંક વાંચ્યું છે. તમને કોઈ સાધુના દર્શન થઈ જાય, એ ધોતી પહેરે તોય ભલે, ન પહેરે તોય ભલે, તિલક કરે તોય ભલે, ન કરે તોય ભલે, કંઠી પહેરે તોય ભલે, ન પહેરે તોય ભલે, આ સાધુ છે એમ ખબર પડે, એના તમને દર્શન થઈ જાય એટલે તમને તીર્થના દર્શન થઈ જાય. આ સાધુનો મહિમા છે, આવી રીતે જ્યોતનો મહિમા છે, આવી રીતે સત્સંગનો મહિમા છે, આવી રીતે પ્રસાદનો મહિમા છે. જુઓ, ભાગશાળીને એ પ્રસાદ મળે, યજ્ઞનો પ્રસાદ, આ જ્યોતનો પ્રસાદ બધાના ભાગ્યમાં નથી હોતો. ગંગાજીએ જાય તો ભાગશાળી જ ના આવી શકે, નહીતર ગંગાએથી જઈને પાછો આવે, ભાગ્યમાં નથી. તો આમ તો દર વર્ષે બાપુનો પ્રોગ્રામ હોય છે, વિક્રમદાસ બાપુનો, અમને પ્રેમથી બોલાવે છે, આવીએ છીએ. આ વખતે પણ આપ સૌના દર્શનનો લાભ મળ્યો, જ્યોતના દર્શન તો મળ્યા જ, પરિબ્રહ્મ સ્વરૂપ મળ્યું, અને એની સાથે સાથે સાધુડાના દર્શન થઈ ગયા. તો ફરીવાર આપ સૌને, સાધુ સમાજને, જ્યોતનારાયણ ભગવાનને, ભોલેશ્વર હનુમાનજીને ચરણમાં પ્રણામ કરી, ફરીવાર વિક્રમદાસ બાપુના સત્કાર્યને શુભમ ભવતુ. આવા કલ્યાણવાળા કાર્યો બધાનું કલ્યાણ જ કરે. યજ્ઞ જેમ પ્રકૃતિને સુંદર બનાવે, હવામાન શુદ્ધ કરે, અને ફરીવાર ઠાકોરજીને, યજ્ઞ નારાયણને, જ્યોત નારાયણને પ્રાર્થના કરું, આ ક્ષેત્રમાં સમાજ બધો સુખી હોય, ખૂબ ભણે, સારા વરસાદ થાય, ખેતી સારી પાકે, લોકો ધનવાન પણ બને, આરોગ્યવાન બને, અને સાધન સંપન્ન સુખી બને એવા ઠાકોરજીને પ્રાર્થના કરીએ. આમાં આ યજ્ઞ કાર્યમાં આ મંડપથી લઈ અને રસોઈ સુધી વિક્રમ બાપુને જેણે સહયોગ કર્યો છે, સૌને ધન્યવાદ. અને બાપુના આ સત્કાર્યના કામને પણ ધન્યવાદ. સાથે જાસુ નામ ભવ ભેષજ હરણ ઘોર ત્રયશૂલ, સૌ કૃપાલુ મોહિતોહિ પર સદા રહો અનુકૂલ. આપણા બધાની ઉપર ઠાકોરજી કૃપા કરે એ શબ્દો સાથે આપ સૌને જય સિયારામ.